વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ। આજે આપણે બનાવીશું મેંદુ વડા। જ્યારે વાત સાઉથની ખાવાની આવે ત્યારે જલ્દી યાદ આવે મેંદુ વડા। મેંદુ વડા બનાવવામાં બહુ જ ટાઈમ લાગે છે। આમ તો મેંદુ વડા દાળ પલાળીને બનાવી શકાય છે, પણ આજે આપણે દાળ પલાળવાની પણ જરૂર નહીં પડે અને ઝટપટ મેંદુ વડા બનાવીને તૈયાર કરી શકાય એ રીતથી બનાવીશું। આ મેંદુ વડા બનાવવામાં ફક્ત 10 મિનિટનો ટાઈમ લાગશે। તો આજે આપણે બનાવીશું સૂજીના મેંદુ વડા। તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ। તો તેના માટે અહીંયા મેં 1 કપ દહીં લીધેલું છે, 2 કપ સૂજી, 2 ચમચી કોથમીર, 1/4 ટીસ્પૂન ખાવાના સોડા, 1 ચમચી લીલા મરચાંના ટુકડા, સ્વાદ પ્રમાણે મીઠું, 2 ચમચી ડુંગળી, જરૂર પ્રમાણે પાણી, 1 ટીસ્પૂન અધકચરા ધાણા, 8 થી 10 લીમડાના પાન, 1 ટીસ્પૂન આદુના ટુકડા અને તળવા માટે તેલ લઈશું। તો પહેલાં આપણે મેંદુ વડા બનાવવા માટે ડો તૈયાર કરીશું। તો તેના માટે એક બાઉલ લઈશું। બાઉલ આપણે થોડું મોટું લઈશું કારણ કે બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ મિક્સ કરીને ડો તૈયાર કરીશું। હવે બાઉલની અંદર આપણે 2 કપ સૂજી લઈશું। અત્યારે મેં ઝીણી સૂજી આવે તે લીધેલી છે, જાડી પણ આવે છે તે પણ લઈ શકો। હવે તેમાં નાખીશું બારીક કાપેલી ડુંગળી, બધી ડુંગળી નાખીશું। તમે ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો। હવે તેમાં આદુના પીસ નાખીશું। આદુ પણ મેંદુ વડામાં બહુ જ સરસ લાગે છે। હવે તેમાં ધાણા અચકચરા ક્રશ કરેલા છે તે નાખીશું। મરચાંના ટુકડા પણ નાખીશું। જે પ્રમાણે તમને તીખું જોઈએ એ રીતે તમે મરચાંના ટુકડા નાખી શકો છો। લીમડાના પાન નાખીશું। આ રીતે લીમડાના પાન કટ કરીને લીધેલા છે। લીમડાની ખુશ્બુ બહુ જ સરસ આવે છે। હવે તેમાં કોથમીર પણ નાખીશું, 2 ટેબલસ્પૂન, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, 1 કપ દહીં નાખીશું। બધું જ બરાબર મિક્સ કરી લઈએ। દહીં તમે ખાટું પણ લઈ શકો અને મોળું હોય તો મોળું પણ લઈ શકો, કોઈ પણ દહીં તમે લઈ શકો છો। હવે તેમાં પાણી નાખીશું। દહીંવાળા વાસણમાં થોડું પાણી લઈ અને તે નાખીશું। પહેલાં થોડું પાણી નાખીશું, જે પ્રમાણે જરૂર લાગે એ રીતે પાણી નાખવું। આ ડો આપણે વધારે ઢીલો નથી કરવાનો। હજુ થોડું પાણી નાખીશું। આ રીતે બરાબર મિક્સ કરી લેવું। આની અંદર આપણે 1 કપ દહીં નાખેલું છે એટલે પાણીની જરૂરિયાત 2 થી 3 ચમચી જેટલું જ પડે છે। વધારે પાણી નાખીશું તો બેટર થોડું ઢીલું થઈ જશે। આ રીતનું જ આપણે બેટર તૈયાર કરવાનું છે। તો બેટર આપણું તૈયાર છે। આ બેટરને આપણે રેસ્ટ આપવાની જરૂર નથી, તરત જ તેમાંથી આપણે મેંદુ વડા બનાવી શકાય છે। તો પહેલાં આપણે મેંદુ વડા બનાવીશું। તો તેના માટે આપણે પહેલાં તેલ ગરમ થવા માટે મૂકી દઈએ। હવે તેલ ગરમ થઈ ગયું છે। હવે લાસ્ટમાં તેમાં મીઠા સોડા નાખીશું। મીઠા સોડા આપણે લાસ્ટમાં જ નાખીશું, જ્યારે આપણે મેંદુ વડા બનાવવા હોય ત્યારે જ નાખવા। ઉપર 1 સ્પૂન પાણી પણ નાખીશું। બધું જ બરાબર મિક્સ કરી લઈએ। સોડા નાખવાથી બેટર એકદમ ફ્લફી બનીને તૈયાર થઈ જશે। હવે આપણું બેટર એકદમ ફ્લફી થઈને એકદમ સરસ રીતે તૈયાર છે। હવે તેમાંથી આપણે મેંદુ વડા બનાવીશું। મેંદુ વડા બનાવવા માટે પહેલાં આપણે હાથને ભીના કરી લઈએ। જે સાઈઝના મેંદુ વડા બનાવવા હોય એ પ્રમાણે હાથમાં લૂવો લઈશું। આ રીતે હાથમાં ગોળ કરી લઈશું અને આંગળી ભીની કરી અને વચ્ચે હોલ કરી લઈએ। આ રીતે ગોળ બનાવી લઈશું। હવે તેને આપણે મેંદુ વડાને તળવા માટે મૂકી દઈએ। મેંદુ વડાને આપણે એકદમ સ્લો ગેસ પર તળીને તૈયાર કરીશું। આ રીતે બનાવી ધીમે ધીમે તેલમાં મૂકતા જઈશું। જેમ મેંદુ વડા તળાતા જશે એમ ઉપર આવતા જશે। આ રીતે બંને સાઈડ આપણે તળીને તૈયાર કરીશું। મેંદુ વડાને મીડિયમ ગેસ પર જ તળીશું, ફૂલ ગેસ પર નહીં તળીએ। ફૂલ ગેસ પર તળીશું તો બહારથી ગોલ્ડન બ્રાઉન થઈ જશે પણ અંદરથી કાચા રહી જશે। હવે આપણા વડા તળાઈને તૈયાર થઈ ગયા છે। તેનો કલર પણ બહુ જ સરસ આવેલો છે। આ રીતે તેને લાઇટ ગોલ્ડન બ્રાઉન થાય તે રીતે તળીને તૈયાર કરવાના છે। બહાર લઈ લઈએ। વડા તમે જોઈ શકશો એકદમ સરસ ફૂલ્યા છે। એ જ રીતે આપણે બધા જ વડા બનાવીને તૈયાર કરી લઈશું।
એ પહેલાં જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે. અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં. હવે આપણા બધા જ મેંદુ વડા બનીને તૈયાર છે. તમે જોઈ શકશો બહુ જ સરસ મેંદુ વડા જોવામાં લાગે છે. આ મેંદુ વડા બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બને છે. હવે આપણે તેને કટ કરીને પણ જોઈ લઈએ. અંદરથી મેંદુ વડા એકદમ સોફ્ટ છે. તો જોયું ને, મેંદુ વડા અંદરથી એકદમ સોફ્ટ અને બહારથી એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થયા છે. જ્યારે પણ તમે ઘરમાં મેંદુ વડા બનાવો ત્યારે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમની વચ્ચે રાખો. તમે ફૂલ ગેસ પર તળશો તો મેંદુ વડા બહારથી જલ્દી તળાઈ જશે અને અંદરથી તે કાચા રહી જાય છે અને તે ખાવામાં ટેસ્ટી પણ નહીં લાગે. અને જ્યારે તમે બેટર બનાવો તે વધારે પાતળું પણ ન હોવું જોઈએ. તો તમને બતાવ્યું તે પ્રમાણે બનાવશો તો ઘરે પણ તમારા મેંદુ વડા એકદમ સરસ બનીને તૈયાર થશે. તો તમને આજની રેસીપી જરૂરથી પસંદ આવી હશે. તો તમે પણ મેંદુ વડા ઘરે બનાવજો અને તમારા એક્સપિરિયન્સ શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.